શું તમને ખબર છે કે કોઈની સાથે પ્રેમમાં હોવું આના માટેનો ઇંગ્લિશ શબ્દ કયો છે? કોઈની સાથે પ્રેમમાં હોવું. કોઈનાથી ડરવું ઇંગ્લિશમાં કયો શબ્દ છે? સંગીતનો શોખ હોવો, શોખ માટે કયો શબ્દ છે? નેક્સ્ટ, ઈર્ષા આવે શું કહેશો? ખીજાયેલો છે શું કહેશો? જિદ્દી છે કયો શબ્દ વપરાશે? ધોખેબાજ, ધુતારા આના માટે ઇંગ્લિશમાં કયા શબ્દો છે? તો આ વાક્યો ચોક્કસથી આપણે શીખીશું. મિત્રો, વેલકમ ટુ સ્પોકન ઇંગ્લિશ ઇન ગુજરાતી. મિત્રો, આ ઇંગ્લિશમાં શીખવા માટેનો 5મો ભાગ છે, જ્યાં ગુજરાતીમાંથી ઇંગ્લિશનું ભાષાંતર તમે આરામથી શીખી શકશો. આગળના 4 ભાગ ચોક્કસથી તમારે જોઈ લેવાના છે. એ જોયા પછી આ 5મો ભાગ તમને મજા આવશે શીખવાની. તો આજે જે વાક્યો આપણે જોઈશું એ એવા છે જે તમે રોજબરોજના જીવનમાં ચોક્કસથી વાપરતા હશો. આને ઇંગ્લિશમાં કઈ રીતે લખવું તમારે કેવું છે? શું તું એની સાથે પ્રેમમાં છે? આપણે બધામાં જુઓ તું એ રીતે આપણે પ્રશ્નો પૂછીશું મોટા ભાગના. તો આના માટે શું કરવું? શું તું એની સાથે પ્રેમમાં છે? પહેલાં તો પ્રશ્ન છે શું તું, તો આના માટે સૌથી પહેલાં તમારે શું મૂકવું પડશે? આર યુ. આ આપણે ચોથો ભાગ આગળ જોયેલો છે. આર યુ એટલે શું તું. આર યુ ઇન લવ. ઇન લવ એટલે કોઈની સાથે પ્રેમમાં હોવું. આર યુ ઇન લવ. તમે કોઈને કહો આર યુ ઇન લવ, તમે આવું બોલો એનો મતલબ શું થાય? શું તું પ્રેમમાં છે? આર યુ ઇન લવ. હવે તેની સાથે આર યુ ઇન લવ વિથ. હવે જો કોઈ છોકરી હોય ને તમે એને છોકરાનું પૂછતા હોય તો આર યુ ઇન લવ વિથ હિમ. શું તું એ છોકરા જોડે પ્રેમમાં છે? અને આર યુ ઇન લવ વિથ હર. શું તું એ છોકરી જોડે પ્રેમમાં છે? આ રીતના 2 પ્રશ્નો બને. સો આર યુ ઇન લવ વિથ. ધારો કે તમે કોઈ છોકરાને પૂછો છો તો આર યુ ઇન લવ વિથ હર. અહીંયા શી નહીં મુકાય, અહીંયા હર આવશે. પહેલું વાક્ય છે. બીજું વાક્ય, શું તને મારાથી બીક લાગે છે? પહેલાં તો પ્રશ્ન આપણે શું તને પૂછીએ છીએ એટલે સૌથી પહેલાં મૂકવાનું છે આર યુ. આર યુ. હવે કોઈનાથી ડરવું એના માટે ઇંગ્લિશમાં કયો શબ્દ છે? અફ્રેડ. ઓફ. અફ્રેડ ઓફ એટલે કોઈકનાથી ડરવું. આર યુ અફ્રેડ ઓફ. અને ઓફ પછી તમારે શું મૂકવું પડશે? ઓફ પછી તમારે મી મૂકવું પડશે. આર યુ અફ્રેડ ઓફ મી? પ્રશ્ન ચિહ્ન આવશે. આર યુ અફ્રેડ ઓફ મી? આ બધા વાક્યો છે ને લખી નાખશો તો તમને બહુ જ ઝડપથી ઇંગ્લિશ શીખવાની મજા આવશે. આર યુ અફ્રેડ ઓફ મી? બોલો, આર યુ અફ્રેડ ઓફ મી? શું તને મારાથી બીક લાગે છે? આર યુ અફ્રેડ ઓફ મી? નેક્સ્ટ, શું તને સંગીતનો શોખ છે? કોઈ પણ વસ્તુનો શોખ હોવો, આના માટે ઇંગ્લિશમાં કયો શબ્દ છે એ જોઈએ. શું તને સૌથી પહેલાં લખશો આર યુ. અને પછી તમારે મૂકવું છે શોખ હોવો, એના માટે ઇંગ્લિશમાં કયો શબ્દ છે? FOND અને ઓફ. આર યુ ફોન્ડ ઓફ. પછી હવે તમારે વસ્તુ મૂકવી છે તો શું મૂકશો? આર યુ ફોન્ડ ઓફ મ્યુઝિક? બોલો, આર યુ ફોન્ડ ઓફ મ્યુઝિક? શું તને મ્યુઝિકનો, સંગીતનો શોખ છે? આર યુ ફોન્ડ ઓફ ક્રિકેટ? શું તને ક્રિકેટનો શોખ છે? હવે ધારો કે તમારે કોઈ ક્રિયા પૂછવી છે કે શું તને ક્રિકેટ જોવાનો શોખ છે? કોઈ ક્રિયા મૂકવી છે. જુઓ, મ્યુઝિક આ એક શબ્દ છે, ક્રિકેટ આ ક્રિયા નથી, આ એક નામ છે. મ્યુઝિક જે છે એક સંગીત એક નામ છે, ઠીક છે, એક વસ્તુ એક ક્રિયાનું નામ છે. ક્રિકેટ એ પણ એક રમતનું નામ છે. પણ જો તમારે ક્રિયા મૂકવી હોય, જેમ કે જોવું અથવા તો રમવું, ધારો કે રમવું એને ઇંગ્લિશમાં કયું ક્રિયાપદ છે? પ્લે. તો ઓફ પછી જ્યારે તમારે પ્લે મૂકવું હોય, કોઈ પણ ક્રિયાપદ જો આઈએનજી મૂકવું પડે તો એ કેસમાં તમારે શું મૂકવું પડશે? આર યુ ફોન્ડ ઓફ પ્લેઇંગ આવશે. આર યુ ફોન્ડ ઓફ પ્લેઇંગ ક્રિકેટ? આ એક્સ્ટ્રા ખાલી સમજવું હોય તો આર યુ ફોન્ડ ઓફ પ્લેઇંગ ક્રિકેટ? શું તને ક્રિકેટ રમવાનો શોખ છે? એ અર્થમાં આપણે અહીંયા પ્લેઇંગ મૂક્યું છે. શબ્દો આવતા હોય તો ઓફ પછી સીધા મૂકી શકાશે. ચોથું વાક્ય છે, શું આ
મારા માટે છે. શું આ મારા માટે છે? હવે જુઓ એક જ વસ્તુ છે આ એટલે શું કહીશું આપણે? ધીસ. એક જ વસ્તુ છે એટલે ધીસ સાથે ઇઝ વપરાય છે. ઇઝ આગળ મૂકી દઈએ. ઇઝ ધીસ ફોર મારા માટે એટલે મી. જુઓ ફોર પછી શું છે? મી. ઇઝ ધીસ ફોર મી. શું આ મારા માટે છે? ઇઝ ધીસ ફોર મી. આ રીતે વાક્ય બનશે. લખતા રહેજો જોડે જોડે. ચલો 5મું વાક્ય છે, શું તને મારાથી ઈર્ષા છે? તો ઈર્ષા, મારાથી ઈર્ષા છે, આના માટે કયું વાક્ય આવશે? તો આપણે લખશું આર યુ. હવે ઈર્ષા હોવી આના માટે કયો શબ્દ છે? એના માટે ઇંગ્લિશમાં જે શબ્દ છે કોઈ પણ માણસથી કોઈ પણ વ્યક્તિથી ઈર્ષા હોવી એ શબ્દ છે જેલસ. સ્પેલિંગ ખાસ જોજો જેલસનો, JEALOUS. આપણે આને શું કહીશું? જેલસ. આર યુ જેલસ ઓફ મી? આર યુ જેલસ ઓફ મી? બોલો, આર યુ જેલસ ઓફ મી? શું તને મારાથી ઈર્ષા છે? ખાસ જુઓ ઓફ મી આવે છે, ફોર મી આવે છે. બધા જ વાક્યો તમે જુઓ એમાં ઓફ મી ફોર મી પાછળ આવે છે મારાથી જ્યારે એ વાત હોય ત્યારે. આર યુ જેલસ ઓફ મી? ઠીક છે ને, આર યુ જેલસ ઓફ મી. 6થું વાક્ય છે, શું તે તારાથી ખીજાયેલી છે? હવે જુઓ કોની વાત છે? છોકરી છે, ખીજાયેલી છે. તો આ વાક્યમાં જુઓ શું તે છે, તને નથી. તો તે એટલે છોકરી છે તો આપણે શું મૂકીશું? શી મૂકીશું. શી સાથે શું આવતું હોય છે? ઇઝ. તો ઇઝ આપણે આગળ મૂકી દઈશું. પ્રશ્ન છે ઇઝ શી? ઇઝ શી. હવે કોઈ વ્યક્તિથી ખીજાયેલું હોવું એના માટે ઇંગ્લિશમાં કયો શબ્દ છે મિત્રો? ખાસ જુઓ, ખીજાયેલું હોવું એના માટે શબ્દ છે એનોય. ANNOY અને ઈ અને ડી આવશે. એનોઇડ એટલે ખીજાયેલું. એનોઇડ. ઠીક છે, એનોઇડ. ય અને ડ જોડી દેવાના છે. એનોઇડ એટલે ખીજાયેલું. એનોઇડ. ઇઝ શી એનોઇડ? આ શબ્દો લખતા રહેજો. ઇઝ શી એનોઇડ વિથ યુ? બોલો, ઇઝ શી એનોઇડ વિથ યુ? શું એ તારાથી ખીજાયેલી છે? ઇઝ શી એનોઇડ વિથ યુ? નેક્સ્ટ 7મું વાક્ય છે, શું તે જિદ્દી છોકરો છે? હવે જુઓ કોની વાત છે? તે છોકરો છે એટલે શું મૂકીશું આપણે? ઇઝ મૂકીશું. આગળ ઇઝ મૂકવું પડશે. ઇઝ હી? છોકરો છે, ઇઝ હી. હવે તમારે શું કહેવું છે? ઇઝ હી જિદ્દી માટે કયો શબ્દ છે? ઇઝ હી અ STUBBORN? આપણે આને શું કહીશું? આને આપણે કહીશું સ્ટબન. અને શું કહીશું? સ્ટબન. રનો ઉચ્ચાર અહીંયા નહીં થાય. આપણે આને કહીશું સ્ટબન. ઇઝ હી અ સ્ટબન બોય? ઇઝ હી અ સ્ટબન બોય? બોલો, ઇઝ હી અ સ્ટબન બોય? શું એ છોકરો જે છે એ ખીજાયેલો છે? ઇઝ હી અ સ્ટબન બોય? આ રીતનું વાક્ય બનશે. અને પછી નેક્સ્ટ જે વાક્ય છે, શું તે લોકો ધોખેબાજ છે? હવે જુઓ ઉપર એક શબ્દ લખ્યો છે આપણે જિદ્દી એટલે સ્ટબન. ઠીક છે, સ્ટબન. એવો એક બીજો પણ શબ્દ છે. કોઈ વ્યક્તિ જિદ્દી હોય એના માટે બીજો પણ એક શબ્દ છે, લખી લેશો. ADAMANT. આપણે આને શું કહીશું? આપણે આને કહીશું એડમન્ટ. એડમન્ટ એટલે પણ જિદ્દી એ અર્થમાં શબ્દ વપરાતો હોય છે. સ્ટબન અથવા એડમન્ટ. એડમન્ટ. ઓકે. શું તે લોકો ધોખેબાજ છે? હવે જુઓ કરતા કોણ છે? એ લોકો એટલે ધે આવશે. ધે સાથે આર વપરાય. આર આગળ મૂકવું પડશે. આર ધે. શું તે લોકો ધોખેબાજ છે? આર ધે. હવે ધોખેબાજ તમે શું લખશો? આર ધે ચીટર્સ? ધુતારા છે. આર ધે ચીટર્સ? બોલો, આર ધે ચીટર્સ? બીજો પણ એક શબ્દ છે આર ધે ઇમ્પોસ્ટર્સ? એ શબ્દ પણ વાપરી શકાય. ઇમ્પોસ્ટર્સ. તો બહુ બધા શબ્દો આજે નવા આપણે શીખ્યા અને વાક્યો પણ તમે આની સાથે સાથે બનાવ્યા. સો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ચોક્કસથી જણાવશો. અને આ 5મો ભાગ છે, આગળના 4 ભાગ ચોક્કસથી જોઈ લેશો. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેશો. થેન્ક્સ ફોર વોચિંગ.